नमस्कार मित्रों, दर्पण एकेडमीनी यूट्यूब चैनल पर आप सबनों स्वागत है, जहाँ तमने मळे छे शैक्षणिक विडियो तेमज सरकारी भर्तीने लगती तमाम माहितीनी लेटेस्ट अपडेट। तो मित्रों, आ विडियोनी अंदर आपणे वात करवाना छीए विद्या सहायक भर्ती 2024 के जेनी लेटेस्ट अपडेट आप सबने कदाच मळी गई हशे, परंतु आ विडियोनी अंदर आपणे वात करीशुं के विद्या सहायकनी अंदर केटली भर्ती आवी शके छे, क्यारथी फॉर्म भराई शके छे, धोरण 1-5 अने धोरण 6-8 तमाम बाबतोनी आपणे चर्चा करीशुं। तो सौथी पहला तो आपने आ वीडियो अंत सुधी जोवा माटे अमारी विनंती छे कि जेथी करीने तमारा प्रश्नो छे एना जवाबो तमने मळी रहे। ए पहेला आपे अमारी चेनलने सब्सक्राइब न करी होय तो फटाफट सब्सक्राइब करी दो अने बाजूमां रहेलुं बेल आइकन छे दबावी दो, जेथी करीने आवी लेटेस्ट अपडेट आप सौने मळती रहे। साथ ज अमारी टेलिग्राम चेनल नी लिंक पण नीचे डिस्क्रिप्शन बॉक्स में आपेली छे, त्यांथी तमे अमारी टेलिग्राम चेनल में पण जोड़ाई जाओ, जेथी करीने जे कंई पण नानी मोटी अपडेट्स छे ए सौथी पहला आपना सुधी अमे पहोंचाड़ी शकीए। तो चलो आपणे वात करीए खास करीने जे विद्या सहायकनी भर्ती आवी छे एनी, तो एना विशे संपूर्ण डिटेल में माहिती अने छेल्ले ए पण के केटली जग्याओ आवानी संभावनाओ छे अने क्यां सुधीमां आ जाहेरात आवी शके छे तेना विशे पण आपणे वात करीशुं। तो मित्रों, अहीं आप एक लेटेस्ट परिपत्र जोई शको छो, क्रमांक राशिनी विसव 2024 107-159 प्राथमिक शिक्षण नियामकनी कचेरी, ब्लॉक नंबर 12 पब्लिक 1 डॉक्टर जीवराज मेहता भवन गांधीनगर। तारीख 6 तारीखे पण आ लेटर करवामां आव्यो हतो अने फरीथी लेटेस्ट लेटर 9 तारीखे पण करवामां आव्यो छे, એટલે એના ઉપરથી એની ગતિવિધિનો આપણને ખ્યાલ આવી ગયો હશે કે 9-1-2024 આ પરિપત્ર છે। અહીં લખેલું છે પ્રતિ શ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ અને શાસના અધિકારી શ્રી, નગર શિક્ષણ સમિતિ તમામ, આ તમામ લોકોને ઉદ્દેશીને આ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેનો વિષય છે વિદ્યા સહાયક ધોરણ 1-5 અને ધોરણ 6-8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલી આપવા બાબત। તો મિત્રો, અહીં ખાલી જગ્યાઓની માહિતી મંગાવવાની વાત કરવામાં આવી છે અને તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે જોવા જઈ રહ્યા છીએ, કેટલી ખાલી જગ્યાઓ હોઈ શકે છે અને ક્યાં સુધીમાં ભરતી આવવાની સંભાવનાઓ રહેલી છે તેની વિશે પણ આપણે આગળ વાત કરવાના છીએ। તો ચેનલ પર આપ નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી અને તમારા મિત્રો સુધી આ વિડીયો ખાસ શેર કરી દો, જેથી કરીને એને પણ ખ્યાલ આવે કે જે નિરુત્સાહી થઈ ગયા છે એમનો પણ થોડોક ઉત્સાહ વધારી શકીએ। આગળ આપણે વાત કરીએ તો ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે આપના જિલ્લા હસ્તકની ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1-5 શિક્ષકોની ખાલી જગ્યાઓ અને ધોરણ 6-8 શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી તારીખ 1-1-2024 સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાને લઈ આ સાથે સામેલ પત્રક 11 અને 2 તૈયાર કરવા તથા પત્રક 3 જિલ્લા ફેરબદલી રજિસ્ટરમાં પડતર અરજીઓની વિગતો આ કચેરીને તારીખ 15-1-2023 સુધીમાં એક્સેલ ફાઇલમાં, શ્રુતિ ફોન્ટમાં તથા એક સહીવાળી PDF ફાઇલ નીચે દર્શાવેલ ઇમેલ એડ્રેસ ઉપર અને એક નકલ ટપાલથી મોકલી આપશો। આ માહિતી ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચનાઓને ધ્યાને લઈને સમયમર્યાદામાં મળે તેવી વ્યવસ્થા કરશો। તો મિત્રો, અહીં નીચે સહી છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિના સચિવ, સભ્ય સચિવની અને નાયબ શિક્ષણ નિયામક ગુજરાત રાજ્ય ગાંધીનગરની। આ પરિપત્ર એવું કહેવા માગે છે કે તમારી શાળાઓની અંદર જેટલી પણ ખાલી જગ્યાઓ છે 1-1-2024 સ્થિતિએ એ તમામ ખાલી જગ્યાઓની માહિતી એક્સેલ ફાઇલમાં અમને મોકલી આપો, પરંતુ ક્યાં સુધી મોકલવાની વાત કરી છે તો 15-1-2023 સુધીમાં, એટલે મેક્સિમમ આને આપણે જોઈએ તો 20 તારીખ સુધીમાં ટપાલથી જે માહિતી મોકલવાની છે એ પણ પહોંચી જશે, આગળની જે ઈમેલ દ્વારા મોકલવાની છે એ તમામ 15 તારીખ સુધીમાં મોકલવાનું કીધું છે, પણ મેક્સિમમ 20 તારીખ આપણે ગણી શકીએ। તો 20 તારીખ સુધીમાં એના ડેટા આવશે, ત્યારબાદ એ ડેટાનું એનાલિસિસ કરવામાં આવશે અને ત્યારબાદ ભરતી જાહેર થઈ શકે છે। હવે કેટલી જગ્યાઓ આવી શકે છે તેની અંદાજિત વાત કરું હું તો શક્યતાઓ ત્યાં સુધી છે કે 3,500-4,000 જગ્યાઓ, 3,000 ઉપર મેક્સિમમ જગ્યાઓ આવવાની વાત છે, 3,500-4,000 જગ્યાઓ આવી શકે છે ધોરણ 1-5 અને ધોરણ 6-8 અંદર પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની। સાથે જ આ જાહેરાત ક્યાં સુધીમાં આવી શકે છે મિત્રો, તો ફેબ્રુઆરી મહિનામાં આ જાહેરાત આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે, કદાચ બિફોર ફેબ્રુઆરી પણ આવી શકે, 25 તારીખ એટલે કે મંથના એન્ડમાં અથવા તો ફેબ્રુઆરીના 15 દિવસમાં આ જાહેરાત આવવાની પૂરી સંભાવના છે।
એવું એટલા માટે કહી શકાય કે ચૂંટણીની પ્રક્રિયા શરૂ થાય એ પહેલાં આ ભરતી પૂર્ણ થવાય એવા પ્રયત્નો સરકાર કરી રહી છે. તો એ અંગે આપણે એવું વિચારી શકીએ કે ભરતી ફેબ્રુઆરી સુધીમાં આવી શકે છે અને આ જ ખાસ અગત્યના સમાચાર છે. સાથે જ ખાસ યાદ રાખો કે 3,500-4,000 જેટલી જગ્યાઓ આવે તેવી પણ સંભાવનાઓ છે, કેમ કે એકની સ્થિતિએ ખાલી પડેલી જે જગ્યાઓ છે એની માહિતી અહીં માગવામાં આવેલી છે. તો આ તમામ બાબતોને ધ્યાને રાખીએ તો ખૂબ ઝડપથી વિદ્યાસહાયકની ભરતી આવી રહી છે, એટલે ઘણા બધા ઉમેદવારોને માટે આ ખૂબ જ ખુશીના સમાચાર છે. હવે કેટલી જગ્યાઓ આવે છે એ પણ નોટિફિકેશન આવ્યા પછી જ આપણને ખ્યાલ આવશે. ક્યારે આવે છે જાહેરાત એ પણ આપણને જ્યારે જાહેરાત આવે ત્યાં સુધી વેઇટ કરવાની રહી, પણ શક્ય ત્યાં સુધી ખૂબ ઝડપથી આવે એવી સંભાવનાઓ અત્યારની સ્થિતિએ દેખાઈ રહી છે. ક્યાં વિષયની કેટલી જાહેરાતો આવે છે વગેરે તમામ બાબતો અમે અમારા આ માધ્યમથી જ, એટલે કે અમારી આ યુટ્યુબ ચેનલથી જ આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ અગત્યના વિડીયો જોવા માટે, આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી રાખો. સાથે જ અમારી ટેલિગ્રામ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ફટાફટ ત્યાં જોડાઈ જેથી કરીને અમે પણ થોડા મોટિવેટ થઈએ, વધારે ઉમેદવારો સુધી માહિતી પહોંચાડી શકીએ અને આવા વિડીયો ખૂબ ઝડપથી આપના સુધી પહોંચાડવા પ્રયત્નશીલ રહીએ. તો મિત્રો, આ જ હતી માહિતી. વિડીયોને શેર કરી દો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. અસ્તુ, ધન્યવાદ.